नमस्ते विद्यार्थी मित्रों, BSM 5 गुजराती CC 508 साहित्यिक सिद्धांत विचार भाग 1। आपणे अगाउना लेक्चरमां पण साहित्य विषे आपणे अभ्यास करी गया, एमां ललित अने ललितेर कलाओ विषेनो पण अभ्यास कर्या, पण ललित अने ललितेर साहित्यनो परिचय कराविने साहित्यनी विशेषताओ जणावो अथवा तो कला एटले शुं, ललित कलाओनो परिचय आपीने काव्य कला अन्य कलाओनी अपेक्षाएं कई रीते श्रेष्ठ छे ते जणावो। आ रीते परीक्षामां प्रश्न पूछाय तो उत्तर आ रीते लखवानो तमारे। हवे आपणे अगाउ पण जोई गया कि ललित कला अने ललितेर कलाओ कोण ललित कला कहेवाय अने कई ललितेर कलाओ कहेवाय, तो आपणे जोईए कला विभावना। कला विभावनामां कलानो जीवननी विशिष्ट सत्व तरीके स्वीकार करवामां आव्यो छे। मानवी पोताना जीवनने सुंदर बनावा कुदरती तत्वोमां पोताना तरफथी कशुंक उमेरे छे अने फेरफार करे छे, तेने आपणे कला कही शकीए। के आपणे जोईए छे कि आपणे दरेक व्यक्ति पोतानुं कंईक विशिष्ट कंईक देखावा माटे पोतानी जातने कंईक ना कंईक पेर नवं करवानी कंईक इच्छा राखीने ए रीते करतु होय छे। पर बीजाथी आपणे अलग देखाईए, सारा देखाईए, सुंदर देखाईए एना माटे आपणे प्रयत्न करता होईए छीए। एवी ज रीते ભર્તુહરિએ પણ કહ્યું છે કે સાહિત્યિક સંગીત કલા વિહીન સાક્ષાત પશુ પુચ્છ વિષાણ, કે કલા જીવનથી અલગ નથી, સાહિત્ય સંગીત અને કલા વગરનો મનુષ્ય પૂંછડી વગરના પશુ સમાન ગણવામાં આવે છે। કે આપણા જે કલા રહી એ આપણા જીવનથી બિલકુલ અલગ નથી, જો આપણામાં સાહિત્ય સંગીત કે કલા ના હોય તો મનુષ્યને શું કહે કે પૂંછડી વગરના પશુ સમાન ગણવામાં આવેલો છે। કે આપણે કલા એ ખૂબ જ મહત્ત્વનું આપણા જીવન માટે ખૂબ જ જરૂરી છે। જીવનની પ્રાથમિક અને અનિવાર્ય જરૂરિયાતો પૂરી થાય પછી જ માણસ કશુંક સુંદર ઝંખે છે। માનવી વિચારશીલ અને સંવેદનશીલ પ્રાણી છે। વિશ્વમાં પ્રાપ્ત પ્રાકૃતિક સૌંદર્ય અને પોતાનું ભાવિ વિશ્વ તેને પળે પળે સક્રિય કરે છે। તો આપણે કંઈક ના કંઈક પ્રયત્ન કરીએ છીએ કંઈક સુંદર પામવા માટે, આપણે કંઈક ના કંઈક ઝંખીએ છીએ। માન આપણે જોઈએ તો આપણે મનુષ્યો વિચારશીલ અને સંવેદનશીલ પ્રાણીઓ છીએ, પણ આપણે વિશ્વમાં કંઈક સૌંદર્ય પોતાનું ભાવિ વિશ્વ પળે પળે આપણે બનાવવા માટે સક્રિય રહીએ છીએ। એ સક્રિયતા ભોગતા તરીકેની તો હોય જ, પણ માણસ જે જુએ છે માણે છે તેમાં પોતાના તરફથી કશુંક ઉમેરીને નવેસરથી અભિવ્યક્તતા થવા ઝંખે છે। આપણે કંઈક ના કંઈક વિચારીએ કે આપણે આ તો છીએ જ, આપણે જે છીએ, પણ એમાં કંઈક નવું ઉમેરીને આપણે કંઈક સારું રોજના રોજ આપણે ઊઠીએ સવારે, એટલે પહેલાં તો આપણે એ જ રાખીએ શું કામ કરીએ તો સારા આપણે દેખાઈએ, સારો પ્રતિષ્ઠા મળે આપણા સમાજમાં, એ રીતની આપણે સવારે ઊઠીએ એવું જ આપણા મનમાં એક એના માટે દોડધામ ચાલુ થતી હોય છે। તેમાં પોતાના તરફથી કશુંક ઉમેરીને નવેસરથી અભિવ્યક્ત થવા ઝંખીએ છીએ। પોતાના હર્ષ, શોક, આનંદ, ક્રોધ ઇત્યાદિ ભાવોને તે અભિવ્યક્તિ આપે છે। આ અભિવ્યક્તિ અવલૌકિક આનંદની જનેતા બને છે, અને આનંદનું આ અવલૌકિકપણું કલામાં પ્રગટે છે। કે આપણે કંઈક ના કંઈક આનંદ અનુભવીએ એના માટે આપણે અભિવ્યક્ત થતા હોય, પણ એ જ આપણું જે હોય એ જ આનંદનું આપણે જનેતા બનતા હોઈએ છીએ। કલારૂપ પામે છે તેમ કહી શકાય હજારો વર્ષો જૂની મળી આવેલી ગુફાઓમાં પણ આદિ માનવે દોરેલા ચિત્રો માનવીની સૌંદર્યની ઝંખનાને સાક્ષી પૂરે છે। કે આપણે જોઈએ તો જે ગુફાઓ રહી હજારો વર્ષો જૂની એમાં પણ આ ચિત્રો જોવા મળે છે, તો એમાં પણ એ વખતના માનવીઓ આદિ માનવો પણ એ પોતે ઝંખતા હતા કે આપણે કંઈક સારું કંઈક કરીએ, એમાં ચિત્રો એમને જે દોર્યા એ પણ એક સૌંદર્ય ઝંખનાની સાક્ષી પૂરે છે। એમને પણ આ ચિત્રો દોરીને એમને કંઈક સારું કામ કરવાની એમને ઈચ્છા થતી હોય છે। એમ કહો આ રીતે જોઈએ તો હજારો વર્ષ જૂની આ ગુફાઓમાં પણ આવા ચિત્રો આપણને જોવા મળ્યા છે। કલા માનવ જીવનનો આનંદોદ્ગાર છે તેમ કહી શકાય છે।
માનવી પોતાની વિશિષ્ટ અનુભૂતિને વિવિધ માધ્યમથી અભિવ્યક્ત કરે છે. વર્લ્સ વડે આથી જ કલાને યથાર્થનું મનોગત આલેખન કહી છે. કે આપણે કંઈના કંઈક સારું દેખાવ કરવા માટે, સારું જીવન જીવવા માટે આપણે પોતાની જાતને સારી રીતે, સારું દરેકથી અલગ થોડું થાય, આપણું દેખાય જીવન ચરિત્ર એ રીતનું આપણે કરતા હોય છે પ્રયત્નો. એટલે વર્ષોએ આથી જ કલાને યથાર્થનું મનોગત આલેખન કહી છે. માનવી પોતાના અસ્તિત્વને ટકાવવાની એટલે કે ભૌતિક સુખ ભોગની પ્રવૃત્તિ સાથે સાથે પોતાના વિશિષ્ટ કૌશલ્યનો પણ ઉપયોગ કરીને વિવિધ પ્રકારનું કલા સર્જન કરતો રહ્યો છે. એટલે જ કલાનો અર્થ માનવી દ્વારા થતી સૌંદર્ય નિર્માણની પ્રવૃત્તિ એવો લઈ શકાય છે. કે આપણે જે પણ કલા કરીએ એ ખૂબ જ સારી સૌંદર્યથી નિર્માણ થાય એ પ્રવૃત્તિ જે કરી એને કલા કહેવાય છે. માનવી દ્વારા થતું કલા સર્જન પણ વિવિધ પ્રકારના હોય છે. આપણે જોઈએ છીએ તો આપણે જે સર્જન કરીએ છીએ એ જુદા જુદા પ્રકારનું હોય છે. કોઈ કોઈ ચિત્રમાં કોઈ હોય, કોઈ સંગીતમાં હોય, આ રીતે જુદા જુદા કોઈ કારીગરીમાં કોઈ એ રીતનું હોય છે, કોઈ સાહિત્યમાં સારું હોય, તો આ રીતે જુદા જુદા કલા સર્જનો વિવિધ પ્રકારનું હોય છે. માનવ જીવનમાં પણ આપણે કલાને અનેકવિધ અર્થોમાં પણ પ્રયોજીએ છીએ. જેમ કે ચિત્રકળા, શિલ્પકળા, નૃત્યકળા, સંગીતકળા, કવિતાની કળા વગેરે કળાઓ ખરી, પણ તે ઉપરાંત ભરત ગૂંથણની કળા, સીવણ કળા, રસોઈની કળા, યુદ્ધની કળા, ક્રિકેટ રમવાની કળા, સભાષણની કળા, જાહેરાતની કળા વગેરેનો પણ ઉલ્લેખ થઈ શકે છે. કે આપણે એવું વિચારતા કે અમુક જ કળા એ કલા કહેવાય, પણ એવું નહીં હોતું. આ બધી જ તમે જોયું કે ચિત્ર, શિલ્પ, આ બધી જ ક્રિકેટ રમવાની, એક રસોઈ બનાવવાની, આ બધી જ કળાઓ એ પણ એ ઉલ્લેખનીય થઈ શકે છે. કળામાં આપણે જોઈએ છીએ કે કોઈ વ્યક્તિનો ભણવામાં રસ હોય છે તો કોઈ વ્યક્તિનો રમવામાં રસ હોય છે. કોઈ વ્યક્તિનો આપણે જોઈએ તો કોઈ રસોઈ બનાવવામાં અથવા તો સીવવામાં અથવા તો કોઈ ટેકનિક નવી હોય એમાં રિપેરિંગ કામ કરવામાં એમાં રસ હોય છે. એટલે કે દરેકને જુદી જુદી રસ પ્રમાણેની કળા પસંદ કરતું હોય છે. કોઈ વ્યક્તિ બધી વ્યક્તિઓ એક જ કળા ઉપર પસંદ થાય એવું હોતું નથી. બધાના મન અલગ અલગ પસંદગી પ્રમાણે અલગ અલગ કળાઓ પસંદ કરતા હોય છે. આ બધી જ કળાઓનો એક અર્થ તો સ્પષ્ટ જણાય છે, તેમાં કોઈને કોઈ પ્રકારનું કૌશલ્ય યોજવામાં આવે છે. જેમ કે શિલ્પકળા એટલે શિલ્પ રચના માટે યોજાયેલું કૌશલ્ય. ભરત ગૂંથણની જે કળા એટલે ભરત ગૂંથણ માટે યોજાયેલું કૌશલ્ય. કળામાં બીજો પણ એક અર્થ રહેલો છે, તે સૌંદર્યનું નિર્માણ. આપણે કળા તો કરીએ બધાને ગમ, પણ એ કંઈ સૌંદર્ય કેવી રીતે નિર્માણ થાય એની વાત છે. કે જેમ કે શિલ્પકળામાં માત્ર શિલ્પ રચના માટે કલાકાર પોતાનું કૌશલ્ય યોજે એટલું જ પૂરતું નથી, પણ એ શિલ્પ રચના જે રહી એ સુંદર બને એ પણ એની અપેક્ષિત છે. તો આપણે કોઈ હોય તો એ ચિત્ર દોર્યું અને એ ચિત્ર ખાલી દોરવા ખાતર એના જેવું સેમ દોરી દે એનો કોઈ મતલબ નહીં, પણ જે ચિત્ર આપણે જોયું છે એનાથી કંઈક સારું અને સારો દેખાવ થાય એના માટેનો આપણે જે પ્રયત્ન કરતા હોઈએ છીએ એવી, તો સુંદર કેવી રીતે બધાથી અલગ દેખાય એના માટે આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. આમ કલા માત્ર સૌંદર્ય નિર્માણની પ્રવૃત્તિ છે. કલાકૃતિ શબ્દમાં કલા પૂર્ણ આકૃતિ કે આકાર સૌષ્ઠ વનનો અર્થ પણ નહિવત હોય છે. આપણે જોઈએ તો ઘણી વખતે નવરાત્રિમાં પેલું વેશભૂષા રાખેલી હોય તો બધા તૈયાર થતા હોય છે, પણ બધાને એવો જ વિચાર કે હું પહેલાંથી કેવી રીતે આખી અલગ દેખાઉં અને બધા મારી તરફ આકર્ષિત થાય અને હું આખી અલગ દેખાઉં, એ રીતની એ લોકો ભાવ રાખતા હોય છે. અને એ જેની સૌંદર્ય દેખાડવા માટે દરેકથી અલગ દેખાવું એ પ્રયત્ન કરતા હોય છે, એ રીતની કલા એ કલા કહેવાતી હોય છે. કે આ રીતે આપણે ચિત્રમાં જોયું, સાહિત્યમાં પણ એવું હોય કે સાહિત્ય લખતા હોય પણ બધાથી કઈ રીતે રસપ્રદ સાહિત્ય બને, આકર્ષિત બને, લોકોને પસંદ પડે એવું સાહિત્ય લખવા માટે પણ લેખકો જે પ્રેરાતા હોય એની સુંદર જેની કૃતિ પ્રસિદ્ધ થાય છે એ એમની કલા કહેવાતી હોય છે. એટલે કે બીજાથી કઈ રીતે સારું દેખાવું, સુંદર કરવું એના માટેનો જે પ્રયત્ન કરતા હોય છે એને આપણે કલા કહીએ છીએ.
ललित અને લલિતેર સાહિત્ય વચ્ચેનો તફાવત. હવે આપણે જોઈશું કે લલિત અને લલિતેર જે સાહિત્ય રહ્યું એના વચ્ચે શું તફાવત છે એની વાત કરીએ. તો સાહિત્યકાર ભાષાના માધ્યમ દ્વારા સાહિત્યનું સર્જન કરે છે, પણ ભાષાના માધ્યમ દ્વારા જે કંઈ સર્જાય તે બધું સાહિત્ય નથી હોતું. આપણે એવું વિચારીએ કે સાહિત્ય લખી દઈએ ભાષાના માધ્યમથી એટલે સર્જન થઈ ગયું, એ વસ્તુ ખોટી છે. એમ કીધું કે ભાષાના માધ્યમ દ્વારા જે કંઈ સર્જાય બધું સાહિત્ય હોતું નથી. એમ ક ભાષા દ્વારા થતા સર્વ લખાણોને આપણે સાહિત્યની સંજ્ઞા આપી શકીએ નહીં, કેમ કે ઘણીવાર વિચારોને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવા માટે અમુક માહિતી આપવા માટે ચર્ચાસ્પદ મુદ્દા અંગે તર્કબદ્ધ દલીલો કરવા માટે ચિંતન કે બોધ પ્રગટ કરવા માટે આપણે ભાષાનો ઉપયોગ કરી શકીએ છીએ. આવા સર્વ લખાણોને જેને આપણે સાહિત્યની કલા કહીએ છીએ તેને એક સરખી કક્ષામાં મૂકી શકીએ નહીં. ભાષાના માધ્યમ દ્વારા જે કંઈ સર્જાય તે સર્વ લખાણો માટે વાડમય શબ્દ પ્રયોજાય છે. વાણમયના સાહિત્યના નાટક, નવલકથા, નવલિકા જેવા સ્વરૂપોથી માંડીને ઇતિહાસ, વિવેચન વગેરે સર્વ લખાણોનો સમાવેશ કરી શકાય છે. એટલે આપણે જોયું કે કોઈ વસ્તુ ખાલી એમના ઉપરછલ્લી કરવાથી આપણે કલા પ્રાપ્ત કરી એવું હોતું નથી. અંદરથી આપણે ખૂબ જ સારો એવો પ્રયત્ન કરીને લોકો સુધી આકર્ષિત થાય, લોકો એ તરફ આકર્ષિત થાય અને એ સારું રસપ્રદ બને તો જ એનું સાહિત્ય લખેલું સાકાર બને. ન તો એમનેમ લખાણ કરવાથી લખી દઈએ જેવું તેવું અને આપણે સાહિત્યકાર થઈ જઈએ, એ વસ્તુ તદ્દન ખોટી છે, કલા નથી. એમ કહો સમગ્ર દ્રષ્ટિએ જોતા વાણમયને આપણે મુખ્ય બે વિભાગોમાં વહેંચી શકાય છે. એક લલિત સાહિત્ય, નંબર બે લલિતેર સાહિત્ય. હવે આપણે જોયું કે વાણમયને આપણે બે વિભાગમાં વહેંચી છે, તો એક લલિત સાહિત્ય અને એક લલિતેર સાહિત્ય. હવે લલિત સાહિત્યને શુદ્ધ સાહિત્ય અને લલિતેર સાહિત્યને પ્રાયોજિત સાહિત્ય કહેવામાં આવે છે. કેટલાક તેને સર્જનાત્મક સાહિત્ય અને જ્ઞાનપ્રદ સાહિત્ય તરીકે પણ ઓળખાવે છે. લલિત સાહિત્ય અને લલિતેર સાહિત્ય વચ્ચે સંપૂર્ણ અને સ્પષ્ટ ભેદરેખા આંકી ન શકાય. આમ છતાંય બે પ્રકારના વચ્ચે પ્રધાન ભેદ અવશ્ય જોઈ શકાય છે. લલિત સાહિત્ય એટલે સર્જનાત્મક સાહિત્ય જેમાં રસનું પ્રાધાન્ય હોય છે, એક કલાકૃતિ તરીકેનું તેનું નિર્માણ થતું હોય છે. આથી જ આકાર, સૌષ્ઠવ અને સૌંદર્ય નિર્માણ દ્વારા ભાવકને આનંદ આપવાનું તેનું મુખ્ય લક્ષ્ય હોય છે. એમાં હકીકતો અને માહિતીપ્રદ બાબતો હોય છે ખરી, પણ એનું મહત્ત્વ ગૌણ રૂપ જ હોય છે. આપણે જોઈએ કે આ બંને લલિત સાહિત્ય અને લલિતેર સાહિત્ય સ્પષ્ટ ભેદ આંકી ન શકાય એમ કમ્પ્લીટ, પણ આમ છતાં બે પ્રકારો વચ્ચે ભેદ અવશ્ય જોઈ શકાય છે. હવે લલિત સાહિત્ય એ સર્જનાત્મક સાહિત્ય છે જેમાં રસનું પ્રાધાન્ય હોય છે, એમાં કલાકૃતિ તરીકેનું નિર્માણ થતું હોય છે. આથી આકાર, સૌષ્ઠવ અને સૌંદર્ય નિર્માણ ભાવકને આનંદ આપવાનું તેનું મુખ્ય લક્ષ્ય હોય છે. હવે આપણે એનું મહત્ત્વ જોઈએ તો ગૌણ રૂપ જ હોય છે. લલિતેર જે સાહિત્યનું મહત્ત્વ તેમાં રહેલી માહિતીજન્ય બાબતો અને હકીકતો ઉપર આધારિત હોય છે. કે જે લલિત સાહિત્ય જે રહ્યું એનું મહત્ત્વ એ ઉતલું હોય છે લલિતેરનું, કે જેની માહિતી રહી એ માહિતી બાબતો જે હોય હકીકતો એના ઉપર આધાર હોય, કે જે વ્યક્તિ અને સમાજને ઉપયોગી બને છે, રસ કે આનંદ આપવાનો એનો ઉદ્દેશ્ય હોતો નથી. માહિતી, જ્ઞાન, ચિંતન, બોધ વગેરે આપવાના હેતુથી તે સર્જાય છે. એમ કે આ જે રહ્યું એનો ઉદ્દેશ્ય આનંદ આપવાનો એકલો હોતો નથી, ઉદ્દેશ્ય હોતો નથી. એમ કે એનું તો માહિતી જે જ્ઞાન, ચિંતન, બોધ વગેરે આપવા માટેના જે હેતુ હોય એ તે સર્જાયેલો છે. એમ કે હવે આપણે જોઈએ તો લલિત કલાઓનો
परिचय, ललित कलाओनो परिचय आपणे हवे आना पछीना लेक्चरमां आपणे जोईशुं। आ आपणे जोयुं तो कला विभागना ललित अने ललितीय साहित्य वच्चेनो तफावत। हवे आना पछीनो जे मुद्दो छे ललित कलाओनो परिचय, ए आपणे आना पछीना नेक्स्ट लेक्चरमां जोईए।